सच्चिदानंद नमो वीतरागाय नमो वितरागाय नमो अरिहंताणम नमो अरिहंताणम नमो सिद्धाणम नमो सिद्धाणम नमो आयरियाणम नमो आयरियाणम नमो वज्जायाणम नमो उवसायाणम नमो लोय सवसाहुणम नमो लोय सवसाहुणम ऐसो पंचनमुकारो ऐसो पंचनमुकारो सव पाव पणासनो सव पाव पणासनो मंगलाणम च सव्वेसिं मंगलाणम च सव्वेसिं पडवम हवै मंगलम पडवम हवै मंगलम ओम नमो भगवते वासुदेवाय ओम नमो भगवते वासुदेवाय ओम नमः शिवाय ओम नमः शिवाय जय सच्चिदानंद जय सच्चिदानंद जय सच्चिदानंद कुकु बाबा विधि खुश बेटा वेरी गुड आंखों बंद करीने बोलवानो चलो सत्संग की शुरुआत भक्ति करिए छे भरत भाई गौड़ाव से विभूति बेन जिल से जय सच्चिदानंद आवाज आयो कि नहीं मारो आवाज आयो दीपक भाई जय सच्चिदानंद आवे छे आवे छे भरत भाई ने अनम्यूट करवाना भरत भाई अनम्यूट ओके जय सच्चिदानंद जय सच्चिदानंद मारा रुदिये गोटायूं अन्नादि थी जे गीत मारा रुदिये गोटायो अन्नादि थी जे गीत सौने लाग्यो के मारू पोतानु छे आ गीत सौने लाग्यो के मारू पोतानु छे आ गीत सौने लागे दादा केवड़ मारा दादा सौने लागे दादा केवड़ मारा दादा ओ सौने लागे दादा केवड़ मारा दादा सौने लागे दादा केवड़ मारा दादा आप तो स्वजन नी को बीयों अद्भुत प्रगटावे निज दी आप स्वजन नी खूबियो अद्भुत प्रगटावे निज दी अंतर खोलियो ने बोलियो वंदन हो सिद्ध समकी अंतर खोलियो ने बोलियो वंदन हो सिद्ध समकी मारा रुदिये गोटायो अनादि थी जे गीत मारा रुदिये गोटायो अनादि थी जे गीत नान प्रीतम नु बंधन चार गति थी मुक्तक ज्ञान प्रीतम नु बंधन चार गति थी मुक्तक ओ ज्ञान प्रीतम नु बंधन चार गति थी मुक्तक ज्ञान प्रीतम नु बंधन चार गति थी मुक्तक अलौकिक छे दाने श्री सीध ज आत्म गीत अलौकिक छे दाने श्री सिद्ध ज आत्म गीत पोते थईने शुद्ध आत्मा गौड़ावे अनुभव गीत पोते थईने शुद्ध आत्मा गौड़ावे अनुभव गीत चिच्चारा ने बांधी वृत्ति निज घर घाली चिच्चारा ने बांधी वृत्ति निज घर घाली ओ चिच्चारा ने बांधी वृत्ति निज घर घाली चित चाराने बांधी वृत्ति निज घर गाली
श्वासो श्वासे ज्ञान विधाता चित्त शोधक मन मीत। श्वासो श्वासे ज्ञान विधाता चित्त शोधक मन मीत। समरण से जे निधि ध्यासे या अपूर्व प्रेम लगी। समरण सहजे निधि ध्यासे या अपूर्व प्रेम लगी। आप थकी उजियारा पिंड ब्रह्मांडे सारा। आप थकी उजियारा पिंड ब्रह्मांडे सारा। ओ आप थकी उजियारा पिंड ब्रह्मांडे सारा। आप थकी उजियारा पिंड ब्रह्मांडे सारा। सत्ताधीशज प्रकाशे स्वपर चालक व्यवस्थित। सत्ताधीशज प्रकाशे स्वपर चालक व्यवस्थित। उते आव्या परमात्मा ल्यो अक्रम मोक्ष अधीत। पोते आव्या परमात्मा ल्यो अक्रम मोक्ष अदीट। उल्टा चाल्या त्याथी सवड़ चलावे ज्ञानी। उल्टा चाल्या त्याथी सवड़ चलावे ज्ञानी। ओ उल्टा चाल्या त्याथी सवड़ चलावे ज्ञानी। उल्टा चाल्या त्याथी सवड़ चलावे ज्ञानी। आपज पोते स्वपद स्थिरक दादा त्रुनवनीत। आपज पोते स्वपद स्थिरक दादा त्रुनवनीत। आपज पोते स्वपद स्थिरक दादा त्रुनवनीत। आपज पोते स्वपद स्थिरक दादा त्रुनवनी। बाहिर पड़ियों जे छे ते प्रत्यक्ष आपनू गीत। बाहिर पड़ियों जे छे ते प्रत्यक्ष आपनू गीत। मारा रुदिये घोटायों अनादि थी जे गीत। मारा रुदिये गोटायो अनादि थी जे गीत। सौने लाग्यो के मारू पोतानु छे आ गीत। सौने लाग्यो के मारू पोतानु छे आ गीत। मारा रुदिये गोटायू अनादि थी जे गीत। मारा रुदिये गोटायू अनादि थी जे गीत। जय सच्चिदानंद। जय सच्चिदानंद। आपणे खरेखर समझी सकीए के कविराज ने अंदर एमु अंतर केवू उछळतू हशे। दादा ने जोईने, दादा ने સમજીને, દાદાને વિચારીને અને દાદાને અનુભવીને મારું ગીત કેવું પડે? જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ. ઓકે, જય સચ્ચિદાનંદ. જય મેજાનંદજી. હા બોલો. હરીશભાઈ પૂછાવે છે અમદાવાદ થી, જોશી. હરીશભાઈ જોશી પૂછો. જય સચ્ચિદાનંદ. જયમેશભાઈ. હરીશભાઈ જય સચ્ચિદાનંદ બોલો. એક જ લીટું છે, વારણ થી નિવારણ ને નિવારણ થી નિર્વાણ. આ થોડું સમજવું. એક મિનિટ, આ કસેથી વાંચ્યું? ક્યાં વાંચ્યું? કઈ હોય તો એ આપણે આપતા સૂત્ર છે મોટું નવું, એ 514 સંબંધ. તમે ભૂલી કેમ જાઓ છો વારે ઘડી? હા, એક જ લીટી નું છે ને એટલે બારામાં. એક જ લીટી નું હોય તો રેફરન્સ હોય ને, તો કોઈને આગળ કઈ વાંચ્યું હોય તો એને ખબર પડે ને. હા જી. અને નંબર છે નો YouTube જાય છે ને, એટલે નહીં નહીં રાઈટ, વધારે બીકમ ઓથેન્ટિક. ઓકે, 514 શું છે આપતો સૂત્ર નંબર? 3579. ઓકે. અરે કેમેશાનજી,
वारण थी निवारण हाँ जी अने निवारण थी निर्वाण निवारण थी निवारण तुम्हारे तो શું જાણવું છે અમે હરીશ ભાઈ તમારે એ વારણ એટલે આ ખબર નથી પડતી કે વારણ ના નિવારણ ના એટલે આજે આજે સામાન્ય રીતે તમારે આજે દાદા નતા મળે ત્યારે તો શું હતું તમારે હું હરીશ ભાઈ એવું જ હતું કે બીજું હતું તમારે હા જી હા જી હવે એ તો રહેવાના કે નહીં રહેવાના હરીશ ભાઈ રહેવાના કે નહીં રહેવાના હા હરીશ ભાઈ રહેવાના હવે હરીશ ભાઈ રહેવાના ને તેમ છતાં તમારે આત્મજ્ઞાન કરવાનું કે નહીં કરવાનું તો પછી આ અમારે ત્યાં આગળ વારણ મૂક્યું તમારે બાય રિલેટિવ વ્યૂ પોઈન્ટ થી હું હરીશ ભાઈ છું બાય રિયલ પર થી શુદ્ધ આત્મા છું અચ્છા અને એને વારણ થી નિવારણ તમારે થયું અચ્છા અચ્છા અને નિવારણ થી નિર્વાણ તમારે થઈ ગઈ બધી વસ્તુ અચ્છા કશી વસ્તુ હલાય નહીં તમારે કે હલાય તમારે ના હલાય નહીં હલાવાનો ભાગ નથી ખાલી માન્યતા જ બદલાઈ છે જ્યાં ત્યાં તમારે રાગ દ્વેષ ક્રોધ માન માયેલો ઉભા થાય તમારે બરાબર રાઈટ દાદા એ તમારે શોર્ટ સર્કિટ થતું હતું ત્યાં તમારે વાયરિંગ બરાબર કરી દીધું રાઈટ રાઈટ કે ભાઈ આ આ હરીશભાઈ તો છે જ નહીં અને જે છેડી એને છે કે છે તમારે સમજાય એટલે જે છે એ વસ્તુ મૂકી પણ કેવી રીતે મૂકી તમારે કે હરીશભાઈ ને રાખ્યા પણ જે રિયલી સ્પીકિંગ હતું એની જગ્યાએ રિલેટિવ સ્પીકિંગ થઈ ગયું બરાબર અને વસ્તુ રિયલ માં આપી દીધી બરાબર અને એ રિલેટિવ સ્પીકિંગ જેવું થયું એટલે રિયલી તમારે ખુલ્લું થઈ ગયું તમારે એટલે આ મારણ થયું તમારે માનવાના કે મનાવાના નહીં સુધારવાના કે બગાડવાના નથી તમારે જોવાના ને જાણવાના રહે તમારે બધી એટલે આ ઉપયોગ તમારે હશે આ રીતનો તમારે પાંચ આજ્ઞા રૂપી ઉપયોગ હશે તમારે બરાબર તો એ મારણ તમારે છે એટલે એ તમને શોર્ટ સર્કિટ નહીં થાય ગમે તેવા સંયોગો આવશે તમને આશ્ચર્ય નહીં થાય પ્રશ્નાર્થ નહીં થાય કે અટકી નહીં જાઓ તમે બરાબર જેમ ઇલેક્ટ્રિસિટી ને તમે ડાયરેક્ટ કરો તો કરંટ લાગે કે ના લાગે લાગે અને તમે પગમાં સ્લીપર પહેરો અને લાકડા પર પગ મૂકો તો કરંટ લાગે ખરું ના લાગે આ મારણ થઈ ગયું કે ના થઈ ગયું હા થઈ ગયું એટલે શોર્ટ સર્કિટ ના એટલે અવાક થઈ ગયું તમારે બરાબર હા હા સમજાય ને એવી રીતે બાય રિલેટિવ પણ થી હરીશ ભાઈ છું બાય રિયલ પણ થી શુદ્ધાત્મા છું બરાબર જગત ની અંતર વ્યવસ્થિત શક્તિ કરતા છે તમારે તો પછી એ તમારે શું થઈ ગયું એ મારણ થઈ ગયું એ વારણ થઈ ગયું તમારે અને પછી એ રીતે નિવારણ થઈ ગયું તમારે બરાબર એટલે એટલે આ જે એક બીજો પ્રશ્ન ની જોડે જે છે ને એ એના અનુરૂપ થઈ જાય છે કયો બીજો છે હું બોલું આમાં હા બોલો બસ એના નજીક નું સૂત્ર જ છે બીજું જે 3580 જે બતાવ્યું ને એની જોડે સંપૂર્ણ લાગે છે કે દુશ્મન સામો આવીને ઉભો રહે અને ગમો થાય કે તરત જ વારણ મૂકી દેવું બરાબર છે તેના માટે સેટ પણ આ અવરો વિચાર આવવા દેશો નહીં બરાબર સામો અનંત ઉપકારી છે એમ માનજો લાકડા નો ઉપયોગ કર્યો એટલે બાય રિલેટિવ પોઈન્ટ થી હું હરીશ ભાઈ છું બાય રિયલ પણ શુદ્ધાત્મા છું જગત ની અંદર વ્યવસ્થિત શક્તિ કરતા એટલે હવે તમને કશું અડે નડે નહીં રાઈટ સાચી વાત છે બહુ સરસ હા સમજે કે ના સમજાય વપરાતા ના હોય આપણે બધા ભણેલા હોય ને બરાબર એટલે એ લોકો ના વપરાતા પણ જેમ જેમ પરિચય થાય એટલે પછી આ બધી વસ્તુ મળે તમને પણ તમને આ બધા શબ્દો મળે ના મળે એવું હોય બધી વસ્તુ ભાગ્યશાળી મહાત્માઓ
પ્રશ્ન નથી અરે વાહ પ્રતિકભાઈ લખ્યા વિચારી રાખો સર્વે મહાત્માઓ કામ પૂરું થઈ ગયું હોય તો પ્રશ્ન નહીં હોય એટલે અને જોગાનું આપનો સ્વાધ્યાય શિબિર આપની છે આપ જ છો તો બસ આશીર્વાદ આપો કે પાછું જે થોડું ઢીલું પડવું થઈ ગયું છે ખ્યાલ આવે દેખાય છે કે ઢીલા પડ્યા છે અને આપણ ઢીલો કોણ પડ્યો છે ઢીલો કોણ પડ્યો છે પ્રતિકભાઈ અને તમે કોણ છો આશીર્વાદ લે કે જે થોડીક કચાશ છે હજુ આશીર્વાદ એટલે સમજવું પડશે આશીર્વાદ સમજવા કે નહીં સમજવાના પ્રતિકભાઈ આશીર્વાદ બસ આજ્ઞામાં જ રહેવા એવા આશીર્વાદ આપજો બીજું કઈ નહીં આશીર્વાદ એટલે તમારું તમારું આજ્ઞામાં રહેવાનું પણ તમારું શીશ મને આપી દેવું પડશે શીશ આપી દેવાનું તમારે એટલે કલમ કરીને આપી દેવાનું તમારે તમારે કલમ કરીને મને આપવાનું રહે ચોક્કસ સમર્પણ કરી દઈશું એટલે કરી દીધો છે પૂરેપૂરો તો કે હું અહીંયા થોડુંક આની પર સત્સંગ કરવા માંગુ છું અને તમે બીજી રીતે જવાબ આપો છો ઢીલા પડી ગયા તમારે તો આ તિથિ આવી તો તમારી વાઇફ ની તિથિ આવી છે એના હિસાબે જ છે કે બીજું કઈ છે એના હિસાબે જ છે આ તો વાઇફ છે આ તો બધું રિલેટિવ છે કે નહીં તમારે તો ઢીલા પડવાનો ક્યાં ભાગ આવ્યો આ રિલેટિવ છે બધું એટલે વાત સાચી સમજાય છે બધું પણ તેમ છતાં પડી જાય છે એટલે તો પ્રશ્ન નીકળ્યો તો કે જો બે વસ્તુ સાથે નહીં બોલો સમજાય છે અને પડી જાય છે ઢીલા પડે એ વાક્ય નહીં બોલવાનું ના ઢીલા પડી ગયો આ સમજાય કે ના સમજાય કારણ કે બે વસ્તુ બોલો એટલે મારે કોની જોડે વાત કરવાની ના ઢીલો પડી જવાય છે પણ પડી ગયો છે એટલે પ્રશ્ન આ જે છે તમે રિલેટિવ છો કે રીઅલ છો રીઅલ છું એની પોઝિશન માં બેસો તો ડિસ્ટર્બન્સ ના આવે રિલેટિવ એટલે શું પ્રતિકભાઈ રિલેટિવ એટલે શું કહેવા માંગ્યા છે દાદા ભગવાન પ્રતિકભાઈ હેલો હા રિલેટિવ એટલે દાદા ભગવાન શું કહેવા માંગે છે પ્રતિકભાઈ વિડિયો ઓફ કરો તો થોડી સિગ્નલ સારી રહેશે થોડું કરો વિડિયો ઓફ હા વિડિયો ઓફ કર્યો હા ઓકે જયમેશ આનંદજી ડિસ્કનેક્ટ થઈ ગયા જયમેશ આનંદજી હા ચાલુ અવાજ આવ્યો હા હા આવ્યો આ પ્રતિકભાઈ તમે રિલેટિવ ને શું સમજો છો પ્રતિકભાઈ આ બસ આજે પ્રતિકભાઈ છે આખો જે મન વચન કાયા જે છે વાણી વર્તન બધું આખું જે છે બધું રિલેટિવ છે હા પણ એ પ્રતિકભાઈ ને મન વચન કાયા રિલે પણ રિલેટિવ ને શું સમજો છો તમે
જોવા ને જાણવાનું રિલેટિવ ને બસ ના જોવા જાણવાનું ને રિલેટિવ એટલે એ તમારે હિસાબ છે હિસાબ છે રિલેશન છે હિસાબ આ તમને કે ના સમજાય હિસાબ ના હિસાબે આ બધો ભેગો ભેગો ભાગ થયો છે તમારે વાત સમજાય કે ના સમજાયો રિલેટિવ છે તો રિલેટિવ જેવો જ વ્યવહાર રાખવાનો કે રિયલ રાખવાનો તમારે રિલેટિવ જેવો જ રિલેટિવ છે વાત સમજાય ને તો આ રિલેટિવ છે રિલેટિવ જેવો વ્યવહાર રાખો તો પછી કેટલો પ્રોબ્લેમ આવશે બિલકુલ નહીં આવે આ પ્રોબ્લેમ નહીં આવે પણ જે વ્યવહાર કરવાનો તો કરશો જ કે નહીં કરો તમે એ તો કરવો જ પડે કરવાનો જ તો કે ના એવું વાક્ય નથી કે આમ તો કરવો પણ અને કરવાનો જ તો પછી પ્રોબ્લેમ તમને આવશે એ જ આવે છે પ્રોબ્લેમ એટલે એના હિસાબે પ્રોબ્લેમ છે કરવો પડશે ને કરવાનો નહીં આત્મા સિવાય બધું રિલેટિવ છે એટલે તમારી ભાષા પણ સામાન્ય જોઈએ કરવો પડશે ને કરવાનો એવો ભાગ ના હોય પ્રતિકભાઈ જે વ્યવહાર કરે ખાલી જોવાને જાણવાનું ના મેં જોવાનું નથી આ હું કશું કહેવા નથી માંગતો તમને કોઈ ક્રિયા પણ નથી આપવા માંગતો આ રિલેટિવ છે રિલેટિવ રિલેટિવ રીતે આખો હોય તમારે પણ એની અંદર કરવાનો ને કરવો જ પડે એ વસ્તુ ત્યાં જોવા જાણવા પણ નથી તમારે પણ મેં તમને જોવા જાણવા પણ નથી કીધું પ્રશ્નોત્તરી દ્વારા તમારું વિઝન ક્લિયર કરું છું તમને રિયલાઇઝ કરાવું છું હાજી તમને જોવા જાણવાનું નથી કે તો હું રિયલાઇઝ કરાવું છું હાજી પ્રોબ્લેમ ક્યાં છે કરવો પડે અને કરવાનો જ આવું વાક્ય ક્યાં બોલવાનું છે તમારે રિલેટિવ એટલે રિલેટિવ કે બીજું છે તમારે રિલેટિવ રિલેટિવ રિયલ માન્યું હતું એટલે તમારે અંદર કર્મ બંધ પડતો હતો આ રિલેટિવ સમજાય દીધું એટલે કર્મ બંધ પડવાનું બંધ થઈ ગયો તમારે કર્મ બંધ પડવાનું બંધ થઈ ગયું તું આ રિલેટિવ છે એ જે રીતનો વ્યવહાર નેચર કરાવવા માંગે એ રીતે આપણે થઈ જાય છે કરવાનું ના રહ્યો કે કરવો પડશે ને કરવાનો જ એવું વાક્ય બોલવાનું ના બોલાય ના બોલાય ના બોલાય ના હવે તમે આશીર્વાદ આપો આપો એટલે હું આ તમને પ્રશ્ન પૂછીને તમારું અંદરનું બધું જે રોંગ બિલીફ છે જે અંદર અંદર અલગ અલગ બધું ભરેલું છે કાઢવા માંગુ છું હાજી સતયુગ ને એવું બોલા કે જ્યાં બચ્ચા તેરા અચ્છા હો જાય અહીંયા અત્યારે કળિયુગ માં આવું ના બોલાય કે અચ્છા હો જાય કે આ તે બધી વસ્તુ ને કે ગુનો લાગે જે બોલે એને લાગે અને પેલો કે જેને કહે છે એને પણ ગુનો લાગે બરાબર છે વાત સમજાય કે ના સમજાય સમજો તો હવે ભૂલ થશે કરવું પડશે ને કરવાનું જ ના કે થઈ જશે થઈ જશે પણ સાહેબ આપને તો મારા પ્રશ્નો ખ્યાલ છે આ બધા હમણાં ફોર્સ એટલા બધા છે ને બધા એટલે આ બધા શબ્દો નીકળી ગયા લાગુ પડે છે ફોર્સ કોને લાગુ પડે છે પ્રતિકભાઈને અને તમે કોણ છો શુદ્ધાત્મા શુદ્ધાત્મા છો તમને પાણીની જરૂર પડે કે ના પડે હા જરૂર પડે તો પાણીની જરૂર પડે તો એના માટે તમને આ ધર્મપત્ની માટે આટલું થાય છે તો પાણી માટે કેટલું થાય છે તમને નથી કારણ કે આપણે એને એટલું એટલે એનું મહત્વ આપણે સમજીએ છીએ કરતા પાણીનું મહત્વ વધારે છે કે ધર્મપત્નીનું મહત્વ વધારે છે પાણીનું એમ છતાંય તમે સામાન્ય ત્યાં રહી શકો છો તમે સાચી વાત છે હવે ધર્મપત્નીને તમે કાયમની માની લીધી છે એટલે આટલી બધી વસ્તુ થાય છે કેટલા વર્ષ થયા એક્સપાયર થાય 15 વર્ષ બોલો 15 વર્ષ હવે કેમનું કરવાનું થાય આ શું છે એ વસ્તુ સમજવાનો ભાગ છે એટલે કઈ રીતે તમે એ વસ્તુને જે પાણીની જરૂર છે તેમ છતાં કેટલું બધું સામાન્ય પણ છે કે નથી પ્રતિકભાઈ આ બહુ સાચું છે હવા પાણી અગ્નિ આ બધાની તો આપણે કેટલી આવશ્યકતા છે એ બધું સમજે તેમ છતાં આપણે એને મહત્વ નથી આપતા અને જે રિલેટિવ ને રિયલ
અને ખાલી રિલેટિવ કીધું તો રિલેટિવ માં તમારે ધર્મપત્ની નો કોઈ પણ વ્યવહાર બાદબાકી નહીં થાય કે બાદબાકી થશે, ઉપરથી સારો થશે, સારો થશે. અને અત્યારે તમે એટેચમેન્ટ છે તમારે ઉપરથી ખરાબ થાય છે, તમને લાગે કે હું સારો કરું છું. વાત સાચી છે, વાત સમજાય કે ના સમજાય? સમજો, એટલે વસ્તુ સમજવાનો છે. 15 વર્ષ પછી પણ આ વસ્તુ થાય છે એટલે શું છે, એટલે આત્માને મહત્વ જ નથી આપ્યું. રિલેટિવને જ આત્મા કહીએ છીએ, રિલેટિવને જ રિયલ કહીએ છીએ. અને પછી બોલો કે હું સમજું છું તેમ છતાં થાય છે, આ તો વિરોધાભાસ થઈ ગયો. પ્રતિભાઈ વાત સમજાય કે ના સમજાય? હાજી બરોબર છે. એટલે અમે વાત કરી, સમાધાન થયું કે ના થયું? થયું, એટલા માટે જ પ્રશ્ન કર્યો સાહેબ. મને ખ્યાલ છે કે આ પ્રશ્ન ના કરવો જોઈએ, તેમ છતાં એવું કશું નહીં, પ્રશ્ન છે જ આ તમારે. અને આ તમારે પેલું નતું, આ પ્રશ્ન જ હતો તમારે. હા, એટલે અને આપને ખ્યાલ છે મારા બધા પ્રશ્નો, તો મેં તો મારા માટે તો આપ જ ડોક્ટર ને આપ જ બધું એવરીથિંગ. એવી રીતે કોઈને આધીન નથી થવાનું, વાત સમજાય ને? તમે આધીન થશો તો ઓર ભૂલ થશે તમારે. હાજી વધારે પડતું અંદર એ તમારી જાત, તમારા વ્યવહાર ને કરેક્ટ માન્યો હોય તો પછી ત્યાં પ્રશ્ન ના થાય. વાત સમજાય કે ના સમજાય? સમજો. બાકી તમને આ વસ્તુ તમને ગુચો મુજવતું હોય તો ગમે તેવો કોઈ ટકાને તમે મૌન ના રહો, કોઈ બી હોય એને પૂછી લો અને એનો ખુલાસો કરી નાખો તમારે. પ્રતિકભાઈ વાત સમજાય કે ના સમજાય? સમજો સાહેબ. એટલે હજી એ પ્રશ્નોત્તરી દ્વારા દાદા ભગવાન નું જ્ઞાન વિજ્ઞાન ચારે બાજુથી સમજવાનો ભાગ બાકી છે. હાજી, વાત સમજાય કે ના સમજાય? હાજી સમજો. એટલે આ રિલેટિવ વ્યૂ પોઈન્ટ થી આપણા ધર્મ પત્ની છે, આપણે પણ એમના રિલેટિવ વ્યૂપોઇન્ટથી જ પતિદેવ છે, રિયલ વ્યૂપોઇન્ટથી નથી. હાજી, વાત સમજાય કે ના સમજાય? હાજી સમજો. એ રીતે કરી નાખવા એ કરવાનું. અને આજે અત્યારે 15 વર્ષ સુધી તમને એનું એટેચમેન્ટ છે, તો 1 મહિના સુધી એનું પ્રતિક્રમણ કરો એટલે પછી નોર્મલ થઈ જશે. જેમ પાણીની જરૂર છે તેમ છતાં નોર્મલ આપણે રહીએ છીએ, નોર્મલ થઈ જશે. અને જે સમય જે વ્યવહાર કરવાનો હશે કુદરત કરાવશે જ. વાત સમજાય કે ના સમજાય? સમજે સાહેબ. એક એટેચમેન્ટ સાથેનો વ્યવહાર છે એ તમને ભટકાઈ મારશે, અને એક તમારો ઉપયોગ સાથેનો વ્યવહાર છે ભટકાવશે નહીં તમારે. આમ બહુ સરસ સમજણ આપી, કે કારણ કે એમનો મેં પ્રતિક્રમણ કર્યું જ નથી, તો એમનું પ્રતિક્રમણ પણ જરૂરી છે એવું આજે મને પકડાયું. કારણ કે જે એટેચમેન્ટ આપે જે કીધું કે હજુ મને છે એટેચમેન્ટ, તો એમનું પ્રતિક્રમણ મારે જરૂરી છે. મેં એમનું પ્રતિક્રમણ નહોતું કર્યું. હવે તમે આ એનું એટેચમેન્ટ છે એના આધારે બીજા પ્રોબ્લેમ્સ કેટલા થશે, ધર્મપત્ની છે અને એ તો હવે એક્સપાયર થઈ ગયા 15 વર્ષથી, તો વ્યવહારમાં કોઈ એમાં ભૂતકાળમાં જાય નહીં કે જાય તમારે? દાદા ભગવાન તમારે એ ઉપયોગી ખરા કે નહીં? તમારા ધર્મ પત્ની કરતા દાદા ભગવાન નાના કે મોટા કહેવાય? બહુ બહુ મોટા, કોઈ એટલે કોઈ શબ્દોમાં ના આવે. એમ છતાંય સામાન્ય રહ્યા છે, કારણ કે દાદા આવતા જતા છે જ નહીં. જે આવતું જતું છે વાત સમજાય ને, એ એમને સમજાઈ દીધું બધી વસ્તુ, રિલેટિવ રિયલ સમજાઈ દીધું. તો કોઈ પણ મહાત્માને કે આપતા પુત્રોને પૂછ્યો તો કે એમને એમને સ્પષ્ટ થશે કે દાદા ગયા જ નથી, મારી જોડે જ છે. આજે પણ બધાને અનુભવ છે. શું કહો છો પ્રતિકભાઈ?
એ તો આપને તો હોય, અમે તો દાદાને મોટા દાદાને જોયા જ નથી, પણ તેમ છતાં એમનું પણ નિધિ દેશન રહે છે, તો આપને તો કેટલું મોટું રહેતું છે. એટલે દાદા તો ગયા જ નથી, તમને પણ એવો અનુભવ થાય કે તમને પણ એવો થાય કે દાદા ગયા નથી, દાદા મને મળ્યા છે, એટલું મોટી વસ્તુ. હા હા, એટલે આપણી સાથે જ છે ગમે ત્યારે. પણ એ મહત્વ તમે ધર્મપત્ની ને વધારે આપ્યું છે. વાત સમજાય કે ના સમજાય? એટલે તમારી આજુબાજુ દાદા ભગવાન છે, પણ એ કન્ટિન્યુટી તમને ખબર ના પડે. તમારે દાદા વ્યક્તિ રૂપે હતા જ નહીં, દાદા તત્વ રૂપે હતા, અને તત્વ તમારી અંદર છે કે નહીં? હાજી છે ને. પછી તમને મળ્યા ના હોય તો તમને મળ્યા છે એવો અનુભવ થાય કે ના થાય? થાય છે, અનુભવ થાય છે. પણ દાદા સિવાય બીજાને મહત્વ આપ્યું છે, એટલે પછી શું કારણ? પેલા તો દાદા તો ત્યાં અડીને ઉભા જ છે તમારે. બસ સાચી છે. વાત સમજાય કે ના સમજાય પ્રતિકભાઈ? હાજી, ચાલો જમેશ આનંદજી, હું મારે વાત પૂરી કરવી પડશે. જય સચિદાનંદ. જય સચિદાનંદ. જય સચિદાનંદ. જય સચિદાનંદ. જય સચિદાનંદ. શાંતિ કાકા મહેસાણા. જય સચિદાનંદ. જય સચિદાનંદ. જય જમેશ આનંદજી. શાંતિભાઈ. જય સચિદાનંદ. હવે એક સ્લોગન આવ્યું છે, જેને વેદ જીત્યો તો થઈ ગયું, વેદ વેદનીય પ્રમાણે ન હોવા ઘટે, કાર્ય તરીકે રહે તો વાંધો નહીં. સૂત્ર કયું છે? સૂત્ર નથી, આજના વોટ્સએપ માં આવ્યું છે. બરાબર છે. દીપક આનંદજી છે, હોય તો મૂકો. હા, એક મિનિટ. હવે આ જે વોટ્સએપ પણ મૂકે છે ને, એમને આ રેફરન્સ, કારણ કે કચેરી જો લીધેલું જ હોય તો મૂકે એટલે બહુ સારું પડે છે. તો ઓથેન્ટિક થાય કે દાદા ઓથેન્ટિક થાય, એ તો આપણે કહીશું. ઓકે. જેને વેદ જીત્યો તો થઈ ગયું, વેદ વેદનીય પ્રમાણે ના હોવું ઘટે, કાર્ય તરીકે રહે તો વાંધો નહીં. તમારે શું જાણવું છે શાંતિભાઈ એમાં તમારે? હવે વેદ શબ્દ છે ને સાહેબ, તો સ્ત્રી વેદ, પુરુષ વેદ, નપુષક વેદ એ રીતે પણ વપરાય છે. બીજું વેદવું, બરાબર, વેદના થવી, બરાબર છે. આ કયા અર્થમાં વપરાયો છે? કે આ આ તમારે સ્ત્રી વેદ, પુરુષ વેદ, નપુષંગ વેદના આધારે વપરાયો છે તમારે. હા, સમજાય કે ના સમજાય? હા, એટલે તમે આ ત્રણેય વેદ થી મુક્ત થઈ ગયા તમારે. બરાબર. હા, વાત સમજાય કે ના સમજાય? એ તમે તમારા દરસલ સુખમાં આવ્યા, તમારે આત્મયોગ આવ્યો તમારે, બધું વાત સમજાય કે નહીં? એટલે આત્મયોગ આવ્યો, પછી હવે આત્મયોગ આવ્યો તો હવે વેદનીય કર્મ છે તમારે, સુખ દુઃખ એને વેદનીય કર્મ કહેવાય. કોને વેદનીય? સુખ દુઃખ ને વેદનીય કર્મ કહેવાય તમારે. ખુદ ને સુખ અને દુઃખ, હા એ વેદનીય કર્મ. હા હા, તો હવે તમને સુખ દુઃખ અડે નડે ખરું? ના, વાત સમજાય કે ના સમજાય? હા, સમજાય. એટલે તમે આત્મામાં છે તો કોઈ ભી વ્યવહાર તમને વાહક થાય ખરું? ના, વાહક ના થાય. ના થાય તમારે, વાત સમજાય કે ના સમજાય? હા, એટલે એના તમે જોનારા જાણનારા બન્યા. બરાબર બરાબર. એટલે સુખ દુઃખ વેદનીય કર્મથી મુક્ત એવા શુદ્ધ આત્મા છો તમે. હા હા, વેદનીય કર્મથી મુક્ત એવા શુદ્ધ આત્મા. પણ આ વેદ માંથી મુક્ત થયા તમારે, આ ત્રણેય વેદ માંથી મુક્ત થઈ ગયા, વાત સમજાય કે ના સમજાય? બરાબર. એટલે પુરુષ વેદ માં એટલે આત્મામાં આવ્યા તમે, વાત સમજાય કે ના સમજાય? હવે આત્મામાં આવ્યા તમારે તો કોઈ ભી વસ્તુ બહાર થાય ખરી તમારા, અંદર કે બહાર સ્પર્શે ખરી તમને? ના, અંદર થી અસર ના થાય. અંદર અને બહાર કશું જ ના થાય? કશું જ ના થાય, વાત સમજાય? એને જોનારા અને જાણનારા બનો તમે. હા બરાબર.
શાંતિ ભાઈ વાત સમજાય કે ના સમજાય? હા સમજાય. પણ એ તમારે એને એને ભોગવવાનો રહે તમારે, એ કર્મ છે, બધું અગાત્ય કર્મ છે તમારે ભોગવવાના રહે તમારે. એટલે એનો ભોગવટો આવે? હા, એટલે જે ભી હોય તમે પરીક્ષા આપી એનું પરિણામ તો આવે કે ના આવે તમારે? હા બરાબર, ભોગવટો આવે તમારે. પણ એ તમે ખબર છે કે આ પરીક્ષા આપી છે એનું પરિણામ છે, અને તમને જેટલા માર્ક્સ મળે છે તો એને ખબર છે કે કેટલી મેં તૈયારી કરી છે કે કેટલી તૈયારી નથી કરી. બરાબર, વેદવાનો ભાગ ના આવે, જાણવાનો ભાગ આવે કે મેં તૈયારી નથી કરી માટે તમારે આ નાપાસ થયો છું. બરાબર. પણ હવે ઘેર તો ખબર પડી જાય એટલે જુઠ્ઠું બોલવું પડે કે મેં તૈયારી કરી પણ આ પેપર કઈ ચા પીને તપાસ્યું નથી એટલે હું નાપાસ થઈ ગયો, બાકી મેં તો પેપર બહુ સરસ લખ્યું. જવાબ આપવો પડે કે ના આપવો પડે? આપવો પડે. એટલે કે મેં તો પેપર સરસ લાગ્યું પણ આ શિક્ષકે ચા નહીં પીધી હોય કે વાઈફ જોડે પ્રોબ્લેમ થયો હશે માટે આ માર્ક્સ ઓછા આપે એટલે હું નાપાસ થયો છું. બરાબર. જે બી તમે પરીક્ષા આપી જેનું રિઝલ્ટ છે હવે તમને ખબર છે કે મેં આટલી તૈયારી કરી છે તો એ રીતે તમને એની અસર થશે કે નહીં થાય. એટલે તમે તાણ વેદમાંથી મુક્ત થયા, તમારે પછી પુરુષ થયા કે ના થયા? થઈ ગયા. પુરુષ થયા એટલે કઈ બી વસ્તુ તમને અડે નડે સ્પર્શે કેટલી તમને? અઘાત્ય કર્મ ના જ્ઞાતા દ્રષ્ટા પણ ચાલુ થયું કે ના થયું તમારે? ચાલુ થઈ ગયું. એટલે સુખ દુઃખ થી પર થઈ ગયા કે ના થઈ ગયા? હા થઈ ગયા. સમાધાન થયું કે ના થયું શાંતિભાઈ? થઈ ગયું. બરાબર છે. હા પૂછો. કાર્ય તરીકે રહે એનો વાંધો નહીં પછી. હા સરસ. વેદ શબ્દ ઉપરથી બહુ સરસ વાત થઈ. બરાબર. આમ તો જો કે અમે જુદો અર્થ કરતા હોય પાછો. હા એ તો એ અમુક બધા નજીક ના શબ્દ હોય તમારે, પણ આપડે આખો એક આખો દાખલો ગણ્યો. તો એ કેવી રીતે? એટલે આપણે નોર્મલ માં સમજો જોવું જાણવું એટલે જે કરતા હોઈએ આપણે રોજ એને આપણે જોવાનું અને જાણવાનું? દર્શન ક્રિયા અને જ્ઞાન ક્રિયા ને જોવા જાણવાનો ભાગ કહે છે તમારે. હા એ પણ એટલે એ દર્શન ક્રિયા ને જ્ઞાન ક્રિયા ને વાપરવાની કેવી રીતે? એ તો તમારી પાસે સામે આવે તમારે તે રીતે થાય એને આપણે વાપરવાનો. તમને દાખલો આપી દઉં કે રેખાબેન તમારા ઘરમાં ચોર આવે અને માથે બંદૂક અડાડી દે તમારે, અને જે હોય બધું આપી દો અને બચવાનો ઉપાય ના હોય તો તું તમે શું કરો? તમને ખબર પડે તમારે કે બચવાનો ઉપાય નથી તો મને મારી નાખશે તો બધું એનું જ થઈ જશે, અને એને મારી જોડે મતલબ નથી, એને મારા પૈસા જોડે કે વસ્તુ જોડે મતલબ છે એટલે આપી દઈએ એટલે આપણને જીવતા છોડી દે કે ના છોડી દે? રોજિંદામાં તમે કેવી રીતે દર્શન કરી? રોજિંદામાં આ રીતે જોવાનો ભાગ રહે. કોઈ તમારું અપમાન કર્યું તો એમને અપમાન કરે છે એટલે એવું કઈ થાય તો જોવા જાણવાનું કામ પડે ને? થાય નહીં તો હોય જ, થાય નહીં તો હોય દર્શન ક્રિયા જ્ઞાન ક્રિયા હોય જ તમારે.
અને આપણે કરતા કઈ ઓર હોઈએ ને વિચારતા કઈ ઓર હોઈએ તો પછી કેવી રીતે એટલે જોવાનું હોય કે નહીં એ બધું જે તમે કરતા કઈ ઓર ને વિચારતા કઈ હોય એ તમારું એ રીતનું દર્શન જ્ઞાન હોય. વાત સમજાય કે ના સમજાય? કેમેરો મૂકે છે, કેમેરો બધું એનું કામ કરે કે ના કરે? હા, એનું કામ કરે. બરાબર છે. ઘરમાં કેમેરો કે બહાર તમારી સોસાયટીમાં કેમેરો મૂકે છે તો એ અક્રિય થઈ જાય છે? અમુક જ વસ્તુ એ કરે છે કે ગમે તે આવે એને બતાવે? વરસાદ આવે તો હોય ને, ગરમી હોય તો હોય ને, ઠંડી હોય તો બધું બતાવે કે ના બતાવે તમારે? એવું આ કેમેરા જેવું છે, દર્શન ક્રિયા ને જ્ઞાન ક્રિયા. તમારે આ કર્મ બંધ પણ એનાથી બંધ પડે છે ને કર્મ થી મુક્તિ પણ એનાથી જ થાય. તમારે તમારી સામે એ વ્યવહાર આવે છે એને તમે તમારી રીતે મૂલ્યાંકન કરો છો. રેખાબેન, વાત સમજાય કે ના સમજાય? એક વ્યવહાર તમે આવે છે તો એક વ્યવહાર હોય તો લાખ માણસ ની રીતે જોવે તમારે. બરાબર. વાત સમજાય કે નહીં? એટલે એ કન્ટિન્યુઅસ આખી પ્રક્રિયા છે, દર્શન ક્રિયા ને ન્યાય ક્રિયા તમારી. હા, પ્રકૃતિ બરાબર કીધી તમે, પણ હજી ખબર નહીં, અમે નવા છીએ એટલે કે ખબર નહીં, પણ ખબર નથી પડતી. જોવું એટલે રોજ શું જોવાનું? એમ આપણે રોજ આટલું ભણીએ છીએ, જોવા જાણવાનું. ના, આ જોવા જાણવાનું તમને ક્રિયા નથી આપતા. એ તો તમારું પોતાનું અલગ અલગ પ્રકારનું ડેવલપમેન્ટ છે. એટલે અમારા વાક્યને તમે એવી રીતે મોડ આપી દો છો કે ધારણ કે મેં તમને એવું આપ્યું કે તમે જોવા જાણવાનું ચાલુ કરો, મેં એવું કઈ આપતો જ નથી. ના પણ સર, તો ચાલુ તો કરવું જ પડશે ને? નહીતર તો ચાલુ જ છે, તમારું ચાલુ જ છે. ચાલુ જ છે. હું હમણાં તમારું અપમાન કરું તો તમે મારી જોડે કેવી રીતે વ્યવહાર કરશો? હું તમારું અપમાન કરું તો મને ફરતી વિડીયો કોન્ફરન્સ માં મને પ્રશ્ન નહીં પૂછો તમે? ના, બરાબર છે. અને હું તમને જવાબ આપીશ તો મને પૂછપૂછ કરશો પણ તમારું સોલ્યુશન નહીં આવે. ઓકે. આના માટે પુરુષાર્થ કેવી રીતે કરવાનો? જોવા જાણવાનું એટલે હું સમજી નઈ આમાં. એટલે જોવા જાણવાનો પુરુષાર્થ, એટલે તમારે તો પહેલા પુરુષાર્થ ને તમારે શેના માટે જોવું જાણવું છે, પુરુષાર્થ શેના માટે કરવો છે? તમે કીધું ને કે જ્ઞાતા દ્રષ્ટા રાખવાનું એટલે. ના, મેં એવું કીધું જ નથી. કદાચ તો કે મેં એવું કીધું જ નથી. બધા કે આ તમે ગૂંચાયેલા છે ને એમને આપતા પુત્રો ને ગૂંચાવાની વાત કરો છો? ઘરમાં ચોર આવ્યો તો તરત તમારું જોવા જાણવાનું પણ ચાલુ થઈ ગયું, પેલા ને આપી દીધું. પેલા છોકરા કે મમ્મી મેં પૈસા માંગ્યા ના આપ્યા, પેલું નથી કાકો મામો ને એને આપી દીધું. ત્યારે કે ભાઈ તું ટાઢો પણ હમણાં કે સમજાવે કે ભાઈ એને મારી જોડે મતલબ નથી, મારા પૈસા જોડે મતલબ છે. જો એને આપ્યા તો હું જીવતી બચી ગઈ. બરાબર છે. વાત સમજાય કે ના સમજાય? સમજાય. હવે જોવા જાણવા પણ તમારો હેતુ મને કહો તો પછી એ રીતે જોવા જાણવા પણ થાય. હેતુ એટલો મને હજી સુધી ખબર એમ નથી પડી કે આવો કોઈ પ્રસંગ થાય ત્યારે જોવા જાણવાનું થાય કે રેગ્યુલર માં તો તમે શું જુઓ રૂટીન લાઈફ માં? તો એમ કે જોવા જાણવાનું હોય, જોયા જ કરો છો તમે જે ભી હોય. ઘરમાં ત્રાહિત માણસ આવે તો કેવું પડે કે રેખાબેન આ માણસ નું ધ્યાન રાખજો, ધ્યાન રાખજો, ધ્યાન રાખજો, મારે જપવી પડે? ના ના ના. તો શું કરો તમે? એ ત્રાહિત માણસ આવે તો કઈ એટલે આમ તો હવે વિચિત્ર જવાબ આપો છો. કઈ નહીં ને આમ તો હવે ત્રાહિત માણસ જે ઘરનો જાણીતો માણસ નથી, તમે એને ઓળખતા નથી. તમારા છોકરા એ ફોન કરીને બોલાવ્યો હોય, વાત સમજાય કે ના સમજાય? એટલે એનો રેફરન્સ આપશે ને પછી એ રીતે થાય, એ રીતે તમારું વિઝન ક્લિયર થશે. અને કોઈ રેફરન્સ નહીં, કોઈ રેફરન્સ નહીં આપે તો તમે ઘરમાં પહેરવા દેશો ખરા? ના ના ના. અને પહેરવા નહીં દો ને એક પહેરવા માટે પ્રયત્ન કરશો તો શું કરશો તમે? ના, એને નહીં આવવા દે. સિક્યોરિટી ને કહીએ કે તમારી જે તમારી સમજણ છે એને ફેસ કરશો, બહાર કાઢશો. ઓકે. હા,
વાત સમજાય કે ના સમજાય? બરાબર બરાબર. અને તમને એનો રેફરન્સ મળશે તો તમે એને ઘરમાં આવવા દેશો. બરાબર છે. હા વાત સમજાય કે ના સમજાય? તો એ તમારે જોવા જાણવાથી જ પ્રક્રિયા થઈ કે બીજા થી પ્રક્રિયા થઈ? ના એ જોવા જાણવાથી થઈ. હું તો અંદર નું સમજતી હતી. મેં કીધું અંદર નું કેવી રીતે, અંતકરણ માં કઈ જોવા જાણવાનું કેવી રીતે? અંતરસ્કરણ માં તમારો અંદર હેતુ મને બતાવો, એના એના આધારે છે તમારે. હું તમને બીજી વસ્તુ કહું કે રેખાબેન તમે બીમાર થયા હોય તો પછી હોટલ માં જાવ કે ના જાવ તમે? ના જાવ. એ કયા આધારે બોલ્યા? તમારે જોવા જાણવાના આધારે બોલ્યા કે બીજા ના આધારે બોલ્યા? ના જોવા જાણવાના હિસાબે. હા સમજાય ને? તો પછી હજામ પાસે જાવ તમે બીમાર થયા તો? ના ના ના. તો તમારો ફ્રેન્ડ સર્કલ પાસે જાવ? ના ના ના, ડોક્ટર પાસે જઈએ. તો જો આ જોવા જાણવાના આધારે તમે ડોક્ટર પાસે જાઓ છો? બરાબર. અને બીમાર ના થયા તો ડોક્ટર પાસે જાઓ ખરા? ના ના. અને વાળ વધ્યા ના તો તમે હજામ પાસે જાઓ ખરા? ના ના ના. એ રીતે તમારું દર્શન જ્ઞાન ક્લિયર છે બધી વસ્તુ. ઓકે સમજી ગઈ, હવે સમજી ગઈ, હવે સમજી ગઈ. હા રેખાબેન વાત સમજાય કે ના સમજાય? હા હવે આ મેં દાખલા આપ્યા છે રેખાબેન ના માટે આપ્યા છે, પણ તમે ખરેખર રેખાબેન છો કે બાય રિલેટિવ પોઈન્ટ થી રેખાબેન છો? બાય રિલેટિવ પોઈન્ટ થી. બાય રિયલ પોઈન્ટ થી કોણ છો તમે? શુદ્ધાત્મા છું. આ તો શુદ્ધાત્મા માટે હવે આખી પ્રક્રિયા કરવાની છે, જ્ઞાન ક્રિયા અને દર્શન ક્રિયા તમારે. ઓકે સમજી ગઈ. સમજાય કે ના સમજાય? સમજાય ગઈ. હવે શુદ્ધાત્મા માટે એક પ્રક્રિયા કરવાની છે, વાત સમજાય કે ના સમજાય? તો તમે આટલું બોલ્યા કે બાય રિલેટિવ પોઈન્ટ થી રેખાબેન છું, બાય રિયલ પોઈન્ટ થી શુદ્ધાત્મા છું, તો એ વાક્ય એમને નથી આવ્યું. બરાબર, રાઈટ. તમારી દર્શન ક્રિયા અને જ્ઞાન ક્રિયા ચોખ્ખી થઈ માટે બોલ્યા કે બાય રિલેટિવ પોઈન્ટ થી રેખાબેન છું, બાય રિયલ પોઈન્ટ થી શુદ્ધાત્મા. યસ યસ યસ. સમજાય કે ના સમજાય? સમજાઈ ગયું, હવે સમજાઈ ગયું. હવે તમારે, હવે તમારે મોક્ષે જવું છે તો તમને તમારી ભૂલ જો દેખાશે કે બીજાની ભૂલ દેખાશે? ના ના, મારી પોતાની દેખાશે, રેખાબેન ની દેખાશે. આ મોક્ષે જવું છે એના આધારે મારી ભૂલ જોઈશ તો જ મને મોક્ષ પ્રાપ્ત થશે. યસ, હવે એકદમ સમજાઈ ગયું. થેન્ક યુ વેરી મચ. રેખાબેન વાત સમજાય કે ના સમજાય? હવે સમજાઈ ગયું, એકદમ સમજાઈ. રેખાબેન ના, રેખાની બેન ની અંદર આત્મા છે, એ આત્મા આખો આખો જે અંદર રેખાબેન ના વ્યવહાર થી કાચો અંદર પકડી ગયો છે, બંધાયો છે, આ દ્રષ્ટિ થી આખો ઉપયોગ કરીને આખો વ્યવહાર કરવાનો રહે. એકદમ સમજમાં આવી ગયું રેખાબેન, બરાબર કે નહીં? એકદમ સરસ. થેન્ક યુ. જય સચિદાનંદ. થેન્ક યુ વેરી મચ. જય સચિદાનંદ. બરોડા. જય સચિદાનંદ. જય નિશાનજી. કોણ બોલો? હા સુમિત્રા. અવાજ કટ થાય છે, આવર જરા જુઓ. હવે આવે છે? જય સચ. આવે છે? હા અવાજ આવે, બરાબર છે. આપણે સ્વરૂપ, આપણું સ્વરૂપ નિરાલંબ છે, પરંતુ આપણે આ અવલંબન લેવું પડે છે ફાઇલ નું, સુમિત્રા નું, બરાબર? કારણ કે આપણે હિસાબો પૂરા કરવાના છે. હવે નિશ્ચય કરીએ છીએ બરાબર દળ, એને ટકાવી રાખવા માટે શું કરવાનું? આપણે પાંચ આજ્ઞાથી જ આપણે કરવાનું, બીજો કોઈ નિશ્ચય રહ્યો નહીં આપણે બધી વસ્તુ. એ કરવાનું હતું એ બધું કરાવી દીધું, ત્યાગ કરવાનું તો ત્યાગ કરાવી દીધું, ગ્રહણ કરવાનું ગ્રહણ કરાવી દીધું. વાસમ ને એને હવે ત્યાગ ગ્રહણ નો કડા કૂટો રહ્યો નહીં તમારે બધું. ના હવે તમારી સામે જે વ્યવહાર આવે છે એ વ્યવહારને તમારે પાંચ આજ્ઞાથી આપણે સમજવાનું ને જોવા જાણવાનો ભાગ રહ્યો તમારે. બસ એ જ છે, બીજું કશું આપણે નિશ્ચય કરવાનો ભાગ ના રહ્યો તમારે. ના સદી નહીં. તમે ડોક્ટર પાસે ગયા, આંખના ડોક્ટર પાસે ગયા તો કેમ ગયા છો સુમિત્રા બેન? છારી કઢાવવા ગઈ હતી. હા આંખમાં છારી હતી. હા એટલે બરાબર દેખાતું નતું માટે ગયા કે એમ જ ગયા તમે? ના દેખાતું નતું એટલે. આ સમજાય ને? હવે એ એ એ એ કર્યું એટલે પછી હવે બરાબર દેખાવાનું ચાલુ થયું કે ના થયું? હા. તો હવે ફરતી જ પાછું ડોક્ટર પાસે જવાનું? ના. જે કઈ પણ આગળ બધું આવરણ હતું, છારી હતું, જે હતું બધું કાઢી નાખ્યું કે બીજું કર્યું તમારે? ના એ જ કર્યું. હવે બીજો કયો નિર્ણય નિશ્ચય કરવાનો રહે?
કઈ નહીં. વાત સમજાય કે ના સમજાય? જોકે અનુભવ સારો રહ્યો ત્યાં ગઈ તો, આખો ટાઈમ જ આ બધું સુમિત્રા ને જ થાય છે. સુમિત્રા મને બધું નિકાલ થાય છે અને હું તો શુદ્ધાત્મા જ છું આખો ટાઈમ રહ્યું. બરાબર છે. તો કે એ જે રહ્યું એ બહુ સારી વસ્તુ કહેવાય. પણ હજી આ બધી વસ્તુ આપણે આખું એ કોઈ બી વ્યવહાર આવે ને એને બધી રીતે જોઈ લેવાનો ભાગ રહે છે ચારે બાજુથી. એટલે ધારો કે આ છારીનું આવ્યું, ચલો એ તો તમે ડોક્ટર પાસે આગળ નિવારણ, પણ આ છારી આવી કેમ? કયું એવું કર્મ કર્યું એનાથી આવરણ આવ્યું? એ તો આંખો નો દુરુપયોગ કર્યો હોય તો જ ને. હા, તો એનું પ્રતિક્રમણ થયું ના? એ બધી વસ્તુ જોવાની છે. આ તો એક જ ભાગ બતાવી દીધો તમારા બધી વસ્તુ છે. વાત સમજે ને? એટલે બધા ઇન્દ્રિયો નો દુરુપયોગ થયેલો છે બધી વસ્તુ. એટલે જ આ બધું. એટલે એ ઇન્દ્રિયોના દુરુપયોગ થયા છે તો એના પ્રતિક્રમણ બધા કરવાના ભાગ રહે. પણ આપણે શુદ્ધાત્મા પદમાં રહીને સુમિત્રાબેન પાસે કરાવવાનું રહે. એટલે એ તમારે એ પ્રતિક્રમણ થાય અને પછી પેલું ટેમ્પરરી એડજસ્ટમેન્ટ છે, ડોક્ટર પાસે જાઓ તમારે. એ જેટલું આવરણ ખસ્યું એટલે હવે એ આવરણ ખસ્યું એમાં ખાલી આપણે આત્માનું જ કરી લેવાનું, વ્યવહારમાં હવે પડવાનું નહીં. લમણે લખાયેલા વ્યવહારમાં પડવાનું. વાત સમજાય કે ના સમજાય? અને બીજો બધો વ્યવહાર છે બધો શુદ્ધાત્માના ચોપડામાં રકમ જાય, ચોપડામાં રકમ જમા થાય એના માટે જ વાપર. સુમિત્રાબેન વાત સમજાય કે ના સમજાય? શું કહો છો સુમિત્રાબેન? આના પ્રતિક્રમણ કેવી રીતે કરવાના? એ તો તમને દેખાયું ને, આવ્યું તો ક્યાંય ક્યાં દુરુપયોગ કર્યો છે. દ્રશ્ય ને દ્રષ્ટા કીધું, જ્ઞાતા જુદો તમારે. સુખો પડે તમારે. પાંચ ઇન્દ્રિયો માં સુખ માન્યું એટલે એના આધારે પછી આ બધા દોષો થાય. ત્યાં સુધી આત્મા ના થાય ત્યાં સુધી આ બધું આ બધામાં પડવાનું થાય. અને એ બધા ઇન્દ્રિયો ના દોષો થાય તો એના પ્રતિક્રમણ કરી લેવાનું. ઘણા બધા છે બધી વસ્તુ, એ રીતે એના પ્રતિક્રમણો કરવાના ભાગ રહે. પછી તમને દેખાય પણ ખરું કે જો આ ઇન્દ્રિયને આ રીતે ઉપયોગ કરે એનાથી આ વસ્તુ થઈ. હવે તો એવી ખબર પડે છે બધી કોઈને પ્રશ્ન હોય તો જણાવો. ઠરી ગયા બધા? ઠરી ગયા. આટલા બધા સત્સંગ કર્યા ને ઘણા ટાઈમ થી. હા, પણ બધા જે રીતે પૂછે છે એના પરથી તો આપણને પ્રશ્ન ઉભા થાય છે. હા, આપણને થાય છે એટલે એ પછી એ તો સમજી લેવાનું. પણ આપણે તો એનો ફોટ ના પડાય આપણે. હા, ગીતાબેન અનમ્યુટ કરજો. બોલો ગીતાબેન. જય સચ્ચિદાનંદ. જય મેશાનંદજી. હા બોલો ગીતાબેન. આ એવું હતું કે દાદા ભગવાન નું વાક્ય કે આ જગત માં જે કઈ પણ સુખ છે તે ઓબ્લાઇઝિંગ નું ફળ છે. ઓબ્લાઇઝિંગ નું. હા બરાબર છે. જેનું નેચર ઓબ્લાઇઝિંગ હોય તેને દુઃખ શું હોય એમ કે છે દાદા ભગવાન. બરાબર છે. આપણે આ ઓબ્લાઇઝિંગ નેચર
એ થોડું અને દાદા ભગવાન નું બ્લેસિંગ નેચર નું આપજો ને એક દાખલો સાહેબ થી, એનાથી શું ફાયદો થશે ગીતાબેન તમને? એટલે આપણે આ સંસારની બધી રોજબરોજની ક્રિયામાં આપણને એમ થાય ને કે હવે રિલેટિવના ઓબ્લાઇઝિંગ નેચર આપણને હેલ્પફુલ થાય છે ને સાહેબ? પછી મને ખબર નથી તમને શું લાગે છે, હજી મને ખબર નથી હેલ્પફુલ થાય છે કે નથી થતું. વ્યવહારમાં તો થોડો હેલ્પફુલ થાય ને સાહેબ. એને આટલો બધો સત્સંગ કરો છો ને આવા વાક્ય વિરોધાભાસ બોલો છો? નહીં, એટલે થોડોક એવું થાય એવું. અને દિગંબર જૈન થઈને આવું બધું વસ્તુ બોલો છો, વાત સમજ્યા કે ના સમજ્યા? હાજી. કોઈ આટલા બધા સત્સંગ થાય છે, કોઈ સૈદ્ધાંતિક રીતે વાતો જ નથી થતી. એ તો છે જ. ઓબલાઇઝ્ડ નેચર ક્યાં સુધી છે કે જ્યાં સુધી આત્મજ્ઞાન નથી થયું તો તમારું જીવન બીજા માટે જીવવા માટેનું છે. અચ્છા, હા હા. અને તમને આત્મજ્ઞાન થયું કે ના થયું? એક્ઝેક્ટ થઈ ગયું, સરસ થઈ ગયું. તો પછી તમારે એ યોગ પૂરો કરવાનો છે કે ઓબ્લાઇઝ કર કરીને કરવાનું છે તમારે? આત્મયોગ પૂરો કરવાનો રહ્યો. એ તો આત્મા ના હોય, તીર્થંકર ના જન્મ ના હોય તો એ રીતે તમારો યોગ ઉપયોગ પરોપકાર કે બધી વસ્તુ છે. આપણું આપણું આ અક્રમ વિજ્ઞાન શુભાશુભ માર્ગ નથી, શુદ્ધ માર્ગ છે. હવે શુદ્ધ માર્ગ ને તમે શુભાશુભ માર્ગ થી એ કરીને કરો છો, એટલે તો દીપકાનંદ કીધું કે જો પ્રશ્ન પૂછે જે રીતે પૂછે તે એનાથી તો આપણને પ્રશ્ન થાય છે. તો ખબર જ નથી પડતા કે આપણે કેવા પ્રશ્ન હોય ને કેવી રીતે હોય બધું. આત્મજ્ઞાન ના થયું હોય, તીર્થંકર ના જન્મ ના થયા હોય કે બંધ થઈ ગયા હોય ત્યારે તમારે સુખી થવું હોય કે આગળ વધવું હોય તો એ શુભાશુભ માર્ગ છે. તમને આત્મજ્ઞાન થયું કે ના થયું? થઈ ગયું આત્મજ્ઞાન. ઓબ્લાઇઝિંગ નેચર નો ધર્મ સમજવાનો છે કે આત્માનો યોગ પૂરો કરવાનો છે? આત્માનો યોગ પૂરો કરવાનો. આત્માના યોગ માટે શું જાણ્યું તમે? તો આ તો કેવું છે કે નકલ કરવાની વાત કરો છો. દાદાને પણ પૂછ્યું કે તમને જ્ઞાન થયું તો કેવી રીતે થયું, તો દાદા સામે સીધો પ્રશ્ન કર્યો કે તારે નકલ કરવી છે? બરોબર. દાદાએ કીધું કે ધીસ ઇઝ બટ નેચરલ, બટ નેચરલ. તમારા બધા પ્રશ્નો પૂછો છો એમાં નકલ કરવાની વસ્તુ આવે છે કે હું આ સમજી લઉં પછી એ રીતે કરું. ગીતાબેન વાત સમજાય કે ના સમજાય? એ વસ્તુ બનશે નહીં. સમજાય. એટલે તમને ડિપ્રેશન આવીને ઉભું રહેશે. એટલે આ જ સારી વસ્તુ તમને ડિપ્રેશનમાં લેશે, એટલે આત્મામાંથી બહાર નીકળી જશો. વાત સમજાય કે ના સમજાય? ના, સરસ સમજાય સાહેબ. બરોબર બરોબર. હું આ જાણું અને પછી આ કરું એવી રીતે વસ્તુ નથી. ના, બરોબર છે. તમે જે કે પણ દાદાએ જ્ઞાન આપ્યું છે એ જ્ઞાનમાં રહો છો અને એમાં તમને કઈ પણ ગૂંચવણ મૂંઝવણ થાય છે, કઈ બી અટકી જાઓ છો, એ પાંચ આજ્ઞામાં તમારો ઉપયોગ કરવો છે કે એ કરવું છે, અટકી જાઓ છો, એ અટકણને જાણવાનું છે ને એનું સોલ્યુશન લાવશો તો તમે તને વેદમાંથી મુક્ત થઈ ગયા, તમારે એને પુરુષ વેદમાં આત્મ થઈ ગયા, તો એના આધારે આખા જગતને સુખ થશે જ. મમતા કેટલી રહેશે? ગીતાબેન જરા પણ ના રે, જરા પણ મમતા નહીં રે. એટલે હવે હવે એ મમતા નહીં રે તો એમનું જીવન એમના માટે વપરાશે કે બીજા માટે વપરાશે? એમના માટે, બીજા માટે. બીજા માટે વપરાશે, એમના માટે નહીં વપરાય. આખું અંબાલાલ પટેલ નું જીવન બીજા માટે વપરાયું. સાચી વાત. તમને કે ના સમજાય? એકદમ સરસ. એ એ એ યોગ ઉપયોગ પરોપકાર ક્યારે થયો કે પોતે પોતાને જાણ્યો. એટલે આઈ વિધાઉટ માય થયો. એ શિવાત્મા થયો. સમજાય ને? એટલે માય વાળો ભાગ નીકળી ગયો, આઈ વારો તમારે થયો, એટલે આખું જીવન બીજા માટે ઉપયોગી થયું. હવે આવી રીતે યોગ ઉપયોગ કરી શકશો ખરા તમે? નહીં નહીં. આ તો કરવા જાવ છો તમે. પોતે આખો આત્મયોગ સિદ્ધ કરી દીધો એટલે માય ભાગ નીકળી ગયો. માય નીકળી ગયો, ખાલી આવી. માય નીકળી ગયો એટલે હવે આખું અંબાલાલ પટેલ નું આખું જે એ હતું એ પોટલું બની ગયું. પણ અને એ પબ્લિક ટ્રસ્ટ થઈ ગયું. માલિકી ભાવ નીકળી ગયો. વાત સમજાય ને? જેની જેનું છે એ બધું લઈ જાય તમારે બધી વસ્તુ.
બહુ સુંદર બહુ સુંદર હવે સમજણ પડી હવે આ ઓબ્લાઇઝિંગ આ તમને ઓબ્લાઇઝ આ સમજાશે ખરું હવે સમજાવી સાહેબ અને આની નકલ થઈ શકશે કરી આની નકલ થશે કરી ના આ ગૂંચવણ હતી એટલે જરા પૂછી જવા પૂછી લેવાયું જરા એટલે એટલું વસ્તુ છે કે તમે જે પ્રશ્ન પૂછો છો હું સમજુ ને પછી એવી રીતે જીવન જીવા એ નકલ કહેવાય નહીં નહીં એ બની નહીં શકે નહી નકલ માટે નહીં જરા સમજમાં આવે એના માટે હા પણ સમજમાં પણ છેલ્લે એ કોઈ ભી પ્રશ્નનો હેતુ હોય કે ના હોય હા હેતુ ખરો સમજમાં આવે એ જ હેતુ ધારો કે હું અહીંયા સત્સંગ માટે આવું છું તો શું હેતુ હશે મારો સત્સંગ આપવાનો શું હેતુ હશે મારો પ્રશ્નોના નિરાકરણ આપીને સમાધાન આપવાનો હેતુ છે તો કે મારો સમાધાન આપવાનો હેતુ નથી મારે આત્મામાં રહેવું છે મારો સ્વાધ્યાય કરવો છે એના માટે હું આવું છું તમારા કલ્યાણ માટે કે એના માટે નથી આવતો વાત સમજાય કે ના સમજાય મારે દાદાના જ્ઞાન વિજ્ઞાનમાં રહેવું છે મારે દાદાની પાંચ આજ્ઞામાં રહેવું છે મારે મારું જીવન સાર્થક કરવું છે એટલે હું મારો સ્વાધ્યાય કરવા માટે અહીંયા આવું છું કોઈનું કલ્યાણ કરવા માટે હું નથી આવતો અને હું કોઈનું કલ્યાણ કરવા આવતો એ મોટા મોટો અહંકાર થયો મને જગત કલ્યાણ નું નિમિત્ત બનવાની શક્તિ આપડે શું થયું મારે કરવા જવાનું નથી હવે નિમિત્ત શબ્દ આવ્યો એટલે કોઈ પણ રીતે હું કરતા છું મારે જગત કલ્યાણ કરવાનું છે જો આ જગતના લોકો કેટલા બધા તમારે ભરાડમાં સકરિયા બફાય છે એમ બફાય છે મારે કલ્યાણ ના એ તો કરતા પણ થયું એટલે કે મને દાદા ભગવાને જે જ્ઞાન આપ્યું છે એ પરિપૂર્ણ થાય જે બીજ માંથી તીજ થાય ચોથ થાય પૂનમ થાય એના માટે હું અહીંયા આવું છું કોઈના કલ્યાણ માટે નથી આવતો એટલે મારો સ્વાધ્યાય સત્સંગ કરું છું ગીતાબેન સરસ સમજાય ને તો તમને આ સમજાશે તો પછી એ રીતના પ્રશ્નો થશે દાદા ભગવાન બોલે કે જો મારા ગયા પછી આ રેકોર્ડર આ રેકોર્ડ પણ બોલશે તમારે ટેપ રેકોર્ડ પણ બોલશે અને 2000 નું ટેપ રેકોર્ડ ને દાદા ભગવાન 2000 કે ન હોય કે આ ઓરિજિનલ ટેપ રેકોર્ડ છે તમે શ્રોતા છે અને હું એનો જ્ઞાતા દ્રષ્ટા શું થયું કોઈની જોડે સત્સંગ કર્યો કે પોતાની જોડે સત્સંગ કર્યો પોતે પોતાની જોડે સત્સંગ કર્યો સ્વાધ્યાય એટલે બાકીની જે 4 ડિગ્રી ખૂટતી હતી એ પૂરી કરવા માટે કર્યો અરે વાહ સરસ સમજાય કે ના સમજાય તો આપણી કેટલી એકાદ બે ડિગ્રી ખૂટતી હશે ગીતા ના ના ઘણી ઘણી બધી હજી તો પછી આપણો કેવું હોય સ્વાધ્યાય સત્સંગ આપણો છે તમારે સ્વાધ્યાય સત્સંગ એટલે આપણે ડે ટુ ડે લાઈફમાં ક્યાં ગૂંચવાય મૂંઝાય છે ત્યાં જ આખી બધી દ્રષ્ટિનું નિર્માણ કરવાની રહી કે ના રહી તમારે નિર્મળ કરવાની રહી બરોબર છે બરોબર દ્રષ્ટિ નિર્મળ એટલે ક્રિયા નથી પણ તમને જે દેખાય છે પણ એનાથી આગળનું નથી દેખાતું તો એવો પ્રશ્ન પૂછો તો એનાથી આગળ દેખાય એનાથી આગળ દેખાય એમ કરતા કરતા બધું જ દેખાઈ જાય એટલે તમારી દ્રષ્ટિ નિર્માણ થઈ ગઈ પણ એવો પ્રશ્ન પૂછો તો એનાથી આગળનું દેખાય એનાથી આગળ દેખાય અને કરતા કરતા આખું પૂનમ સુધીનું દેખાઈ ગયું એટલે તમારી દ્રષ્ટિ નિર્માણ થઈ ગઈ ભૂલ થઈ ગઈ મારાથી આવું પૂછી જવાય તો ના એનો એનો વાંધો નહીં આ તો આ તમે બોલો તો એની આ છે તમે ના પૂછો કે એવું નથી કહેવા માંગતા પણ એટલી વસ્તુ છે કે આપણે આપણા પ્રશ્ન પૂછીએ અને પછી મારે એ રીતે વ્યવહાર કરવાનો છે તો કે એ વસ્તુ નહીં બની શકે વ્યવહાર નથી કરવો આ તો ભૂલથી પૂછાઈ જવાયું મારાથી એવી તો બનશે નહીં હા હા ભૂલ થઈ આપણી સામે જે સંયોગ આવે છે એમાં આપણે પોતાની આપણી પોતાની દ્રષ્ટિ જે કેટલી દેખાય છે એનાથી આગળ દ્રષ્ટિ ખુલ્લી થાય એનાથી આગળ ખુલ્લી થાય એનાથી આગળ ખુલ્લી થાય એમ કરતા કરતા પૂનમ થઈ જાય તો આપણો આખો સ્વાધ્યાય સત્સંગ પૂરો થઈ જાય દ્રષ્ટિ આગળ ખુલવાની બહુ સમજાય સરસ સાહેબ દ્રષ્ટિ આગળ ખોલવાની છે આખી દ્રષ્ટિ એ કરવાની છે બધા સ્વાધ્યાય પછી બરોબર બહુ સુંદર સમાધાન સાહેબ જય સચ્ચિદાનંદ જય સચ્ચિદાનંદ વિપુલભાઈ મારો અનુભવ એવો છે કે પાંચ આજ્ઞામાં રહેવાતું નથી બરાબર છે ભૂલ ક્યાં રહેલી છે અમારી
બરાબર છે. આ વિપુલભાઈ બોલે જે પાંચ આજ્ઞામાં રહેવાતું નથી એ કોણ બોલે છે? વિપુલ બોલે છે. વિપુલ દેખીતી રીતે વિપુલ લાગે છે, વાત સમજાય ને? પણ પાંચ આજ્ઞામાં રહેવાતું નથી, તો પાંચ આજ્ઞામાં કેવી રીતે રહેવાય એ ખબર હોય તો જ બોલો ને કે રહેવાતું નથી. બરાબર છે. એ ખબર કોને છે તમારે? વિપુલભાઈ ને ખબર છે? હા, એટલે એ વસ્તુ સમજવાનો ભાગ રહે છે. એટલે તમે પાંચ આજ્ઞામાં રહેવાતે નથી એ તમારી સમજણ, એટલે એક પ્રકારનું તમારે આખું ડેવલપમેન્ટ કહેવાય તમારે. વિપુલભાઈ વાત સમજાય કે ના સમજાય? દેખાયું પછી પાછળથી યાદ આવ્યું. બરાબર છે. આ તો એટ એ ટાઈમ નથી રહેવાતું સાહેબ. હા, તો એટ એ ટાઈમ રહેવા માટેનું નથી રહેવાતું, તો તમે જે નથી રહેવાતું એના પક્ષમાં નથી ને કે ભાઈ આમ જ કરવું જોઈએ કે પેકિંગ જોવાનું ને માલ નહીં જોવાનું એવું તો નથી ને? જુદું બે જેવું છે એવું છે કે નહીં તમારે? શું કહો છો વિપુલભાઈ? બે જુદું જોવું છે, રિલેટિવ ને રિયલ બે જુદું જેવું છે એવું નક્કી છે કે નહીં તમારે? હવે નક્કી છે ને તેમ છતાં નથી થતું, તો તમે એના પક્ષમાં છો કે એના વિરુદ્ધમાં છો? નથી થતું એના વિરુદ્ધમાં છું. હા, એટલે તમે એ આત્માના પક્ષમાં થઈ ગયા. સમજાય કે ના સમજાય? માટે તમે પાંચ આજ્ઞામાં રહો છો. બરાબર. પેલા પક્ષમાં તો પાંચ આજ્ઞામાં નથી રહેતા, એવી રીતનું થયું તમારે. બરાબર. કારણ કે આ જે તમારો માલ જે છે તો એ બધો જે ભરેલો છે એ જ નીકળશે કે બીજો નીકળશે? તમે નીકળશે, એ જ નીકળશે. તો ભરેલો તો તમારો વિપુલભાઈ નો માલ છે કે શુદ્ધાત્મા નો માલ છે? વિપુલભાઈ નો. તો વિપુલભાઈ નો છે. હવે તમારો ભરાતો માલ બંધ થઈ ગયો. બરાબર. અને ભરેલો નીકળે છે અને તમારે નક્કી છે કે મારે પાંચ આજ્ઞામાં રહેવું છે. બરાબર. અને આ ભરેલો માલ નીકળે છે તો પછી નવો ભરાતો નથી, તો ભરેલો નીકળે છે એટલે ખલાસ થઈ જશે કે નહીં થઈ જશે તમારે? અને તમારી નિષ્ઠામાં શું છે કે મારે પાંચ આજ્ઞામાં રહેવું છે અને મારે ક્યાંય બી જાય તો મારે રિલેટિવ ને રિયલ જોવું છે તમારે? બરાબર. અને નથી થતું તો એનો ખેદ થાય છે, એનો ડંખ રહે છે, એનું પ્રતિક્રમણ થાય છે તમારે, ભલે પછી થાય છે પણ થાય છે કે નથી થતું? થાય છે. પણ એમાં ધીમે ધીમે ખલાસ થઈ જશે સાહેબ? એમાં અમુક વસ્તુ દેખાય છે ત્યારે આપણે એમને જોઈ લઈએ છીએ શુદ્ધમાં, અમુક વસ્તુ તો જતી રહે છે, ખ્યાલ નથી આવતો સાહેબ. હા, તો પણ જેટલું દેખાય છે એટલું તો પ્લસ થયું કે ના થયું? હા, એટલું પ્લસ થયું. પછી આગળનું દેખાશે કે નહીં દેખાય તમારે? દેખાશે. એટલે એને ટેકનિકલી સમજવું હોય કે વિપુલભાઈ તમારે તમારા ઘરથી બોમ્બે સ્ટેશન કેટલું દૂર? 40 કિલોમીટર. 40 કિલોમીટર દૂર. હવે તમારે બોમ્બે સ્ટેશને જવાનું હોય તમારે, તો એ નક્કી કર્યું બોમ્બે સ્ટેશને જવું છે તમારે, વાત સમજાય કે ના સમજાય? તો ઘરેથી સીધું બોમ્બે સ્ટેશન જ જોશો? ના, રિક્ષા લેશું પેલા. તો કે તમે બોમ્બે સ્ટેશન એક વાર તમે નક્કી કરશો. સમજાય કે ના સમજાય? પછી હવે ઘરેથી નીકળવાનું છે, એટલે પહેલા ઘરેથી દરવાજો કઈ બાજુ છે કે ઘરેથી બહાર નીકળે દરવાજા તરફ જશો? બરાબર. સમજાય ને? હવે ફ્લેટમાં રહો છો તો એમ થાય કે ભાઈ તમારે 5 માળનો ફ્લેટ છે તો લિફ્ટમાં તમે થશો, સમજાય ને? પછી લિફ્ટમાંથી બહાર નીકળશો તો પછી એ તમારે એ સોસાયટીમાંથી બહાર નીકળવાનો રસ્તો જોશો તમારે, સોસાયટીમાંથી બહાર નીકળવાનો થશો તમારે. એમ થાય કે ભાઈ હવે આ 40 કિલોમીટર જેટલે ટેક્સી આપણે કરીશું બધી વસ્તુ. તો શું તમે તમારું પેલું બોમ્બે જવાનું ધ્યેય ચૂકી ગયા? ના. તો કે બોમ્બે જવા માટેની જે આ પ્રક્રિયાઓ છે બધી તમારે, વાત સમજાય કે ના સમજાય? એટલે તમને આ પાંચ આજ્ઞામાં નથી રહેતું, રિલેટિવ રિયલ નથી દેખાતું, વાત સમજાય ને? અને એના પક્ષમાં જ છો કે મારે જોવું જ છે, તે માર્ગમાં જ છો, વાત સમજાય કે ના સમજાય? પણ બધા કર્મ તો ઉભા રાખેલા છે કે બધા નિદ્રા કરી દીધેલા છે? ના ના, ઉભા છે. ઉભા જ છે. પણ આપણે નક્કી છે કે મારે દાદાની આજ્ઞામાં જ રહેવું છે, બધો જ વ્યવહાર દાદાની આજ્ઞા પૂર્વક જ મારે કરવો છે, એ નિષ્ઠા છે. અને નથી થતું એનું પ્રતિક્રમણ કરો છો તમારે. બરાબર. કે પછી કરતા કરતા એ વસ્તુ આવી જશે કે નહીં આવે? આવશે.
જેમ 40 કિલોમીટર રેલવે સ્ટેશન નું અંતર છે પણ અહીં જશે કે નહીં આવજે, કારણ કે સ્ટેશન માટેના બધા તમે કારણકારો બરાબર સેવો છો કે નથી સેવતા? બરાબર છે. 40 કિલોમીટર નું એ આવશે. હવે થોડું વચ્ચે ટ્રાફિક ને બધી વસ્તુ આવે તમારે કે ના આવે? તમારે પણ તમે માર્જિન કે ગાળો રાખીને નીકળો કે તમે ટાઈમ ટુ ટાઈમ નીકળો? માર્જિન રાખીને નીકળીએ. તમને ખબર છે બોમ્બે નો ટ્રાફિક ને બધું, એટલે કલાક બે કલાક નો ગાડી નીકળે એટલે લગભગ તમને એ સ્ટેશને તમારે 1.5 કલાક પહેલા પહોંચી જાવ. મારી ભૂલ એ હતી કે મને એમ હતું કે વેલ્યુ ઓછી પકડાઈ છે. ના, તો કે વેલ્યુ તો કેવું છે કે એ વસ્તુ બરાબર છે કે સામાન્ય રીતે આત્માની વેલ્યુ થયેલી નથી. વાત સમજાય કે ના સમજાય? પણ અત્યારે તમને દાદાનું જ્ઞાન વિજ્ઞાન સમજાય કે ના સમજાય? સમજાય. અને બધી ગૂંચવણ મૂંઝવણ થાય કે ના થાય? ઉકેલાઈ જાય. ના, એટલે આ બધું તમારા દાદાના જ્ઞાન પ્રમાણે ના રહે એટલે ગૂંચવણ મૂંઝવણ થાય કે ના થાય? એટલે તરત તમે દાદાના જ્ઞાનમાં આવવા માટેના બધા પ્રયત્નો કરશો કે નહીં કરો? તમારે કરશો એટલે એમ કરતા કરતા આવી જાય બધી વસ્તુ. વાત સમજાય કે ના સમજાય? હવે ધારો કે વેલ્યુ છે, તો તમારે જે વેલ્યુ ની બાબતમાં કેવું છે કે ભાઈ તમારે એમ થાય કે મારે આજે ને આજે જ બધું કરવું છે. વાત સમજાય ને? પણ દરેક કર્મ નું આયુષ્ય હોય કે ના હોય? હોય હોય. તો કે 10 વર્ષ પછી જે કર્મ નિદ્રા થવાનું એ આજે નિદ્રા ના થાય, 10 વર્ષ પછી જ આવે તમારે. બરાબર. તો ત્યારે તમારે એક આજ્ઞા ને જ્ઞાન ને બધું વાપરવાનું ભાગ ને. પણ સામાન્ય રીતે એવું હોય, અલગ અલગ પ્રકારના તમારા પ્રશ્નો છે, તમારું અલગ અલગ પ્રકારનું ડેવલપમેન્ટ છે, તો એ પ્રશ્નોત્તરીમાં ખબર પડે કે અહીંયા વિપુલભાઈએ આ બીજા બધાની વેલ્યુ આંકી છે. બરાબર છે. વાત સમજાય ને? આ દાદાના જ્ઞાન વિજ્ઞાન ની વેલ્યુ આંકી નથી માટે તમને પ્રોબ્લેમ થાય છે. તમારે જન્મ થયો એટલે તરત જ તમારે લગ્ન થઈ જશે? ના, લગ્ન થયેલ તરત બાળક થઈ જશે. એટલે દરેક ને એક સમય હોય તમારે બધું. શું પણ માર ખાતા ખાતા કે આવા પ્રશ્નોત્તરી દ્વારા સમજાય કે એની વેલ્યુ નથી માટે આ બધા પ્રોબ્લેમ છે. તો તમને આ વેલ્યુ સમજાઈ ગઈ. પણ તેમ છતાં દરેકનું આયુષ્ય કર્મ ખરું કે ના ખરું? ખરું. એટલે એ સમય લેશે જ તમારે. વિપુલભાઈ વાત સમજાય કે ના સમજાય? સમજાય. એ સમય લેશે. એટલે બોમ્બે સ્ટેશને 40 કિલોમીટર જેટલો એટલો સમય લેશે. બરાબર. વાત સમજાય કે ના સમજાય? વિપુલભાઈ સમાધાન થયું કે ના થયું? ને થોડું વેલ્યુ વધારે પકડાય એવું કઈ મને થોડું કજી. તો કે વેલ્યુ પકડવાનો ભાગ છે. પણ વાત સમજે, પણ પૂર્વે જેની વેલ્યુ કર્યું છે ફળ આપવા સન્મુખ થશે કે નહીં થાય તમારે? થશે થશે. હા, એ ફળ આપવા સન્મુખ થશે. અને એ ફળ આપશે ને એમાં ગુંચાશો મુંજાશો એટલે ઓટોમેટિક તમને આની વેલ્યુ વધી જશે દાદાના જ્ઞાન વિજ્ઞાન ની. આ કોરોના નતું ત્યારે સત્સંગનું મહત્વ કેટલું હતું? વેલ્યુ કેટલી હતી? ઓછી હતી. દૂર પરે ને આમ છે ને તેમ છે ને ફલાણું છે ને ઢીકણું છે એવું બધું થતું હતું કે નતું થતું? થતું. અને કોરોના આવી ગયું અને તમને ઘરમાં બેસાડી દીધા તમારે, તો હવે હવે કેમનું કરવાનું થાય? તે ટીવી જુઓ કે બીજું જુઓ, પણ એમાં બધું જૂનું જ આવતું હતું, નવું આવતું નતું તમારે. વાત સમજાય કે ના સમજાય? હવે નવું શું થાય? તો કે હવે સત્સંગમાં બેસો. એ રીતે તમારા કુદરતે તમને એની વેલ્યુ અંકાઈ દીધી કે ના અંકાઈ દીધી તમને સત્સંગની? શું કહો છો વિપુલભાઈ? અંકાવી સાહેબ, પણ કુદરત અંકાવે કે આપણો પુરુષાર્થ અંકાવે છે સાહેબ? તો કે સામાન્ય રીતે કેવું છે કે બે બે એકબીજાના નિમિત્ત નિમિત્ત છે. અમુક વસ્તુ કુદરતી થાય એટલે પછી એના આધારે પોતે જાગ્રત થાય, અમુક રીતે તમને સમજાવ્યું તો પોતે સ્વતંત્ર જાગ્રત થાય તમારે. પણ અત્યારે બે વસ્તુ છે, વિપુલભાઈ છે એટલે અજ્ઞાન શક્તિ પણ છે અને શુદ્ધાત્મા એટલે પ્રજ્ઞા શક્તિ છે, એટલે બે વસ્તુ છે તમારા. બરાબર. અને એનું આપણે બેલેન્સ કરવાનો ભાગ રહે તો દાદા એ રીતે બેલેન્સ આપ્યું છે, બે આજ્ઞા આપી છે બાય રિલેટિવ પણથી વિપુલભાઈ અને બાય રિયલ પણથી શુદ્ધાત્મા છું. વાત સમજાય ને? એવી રીતે છે બધી વસ્તુ. વિપુલભાઈ વાત સમજાય કે ના સમજાય? સમજાય સમજાય. કારણ કે ઓલરેડી તમે વિપુલભાઈ નું મહત્વ આપ્યું છે. બરાબર. એ તો અત્યારે સમજાય, પણ અત્યારનો ઉદય ક્યારે આવશે? તમે વેલ્યુ અત્યારે તમે સત્સંગની મહત્વ આપશો પણ વેલ્યુ કેટલી એ ઉદયમાં ક્યારે આવશે? અત્યારે આવશે? નહીં આવે અત્યારે.
અત્યારે સાહેબ જે ડી વેલ્યુ કરી છે એના નેક્સ્ટ ભવે આવશે એનો આપણે ડી વેલ્યુ નથી કરવાનું, આપણે તો પાંચ આજ્ઞાથી જોઈ લેવાનું છે, કોઈની વેલ્યુ કે ડી વેલ્યુ કરવાની જરૂર નથી રહેતી. બરાબર, હા સમજ્યા કે નહીં? એ વેલ્યુ ડી વેલ્યુ એ બધી વસ્તુ તો ક્રમિક માર્ગ નું થઈ ગયું, રાગ દ્વેષ વાળો ભાગ થઈ ગયો. બરાબર, આપણે તો જ્ઞેય અને જ્ઞાતા, દ્રશ્ય અને દ્રષ્ટા નો સંબંધ આપણે અહીંયા ડેવલપ કરવાનું છે. રાઈટ રાઈટ, વાત સમજાય કે ના સમજાય? એટલું જ આપણે કરવાનો ભાગ રહે. વિપુલભાઈ વાત સમજાય કે ના સમજાય? એકદમ એકદમ બરાબર. કારણ કે એ ડિવેલ્યુશન કરવા જાવ તો એ તો અવમૂલ્યન થયું, એટલે રાગ દ્વેષ વાળો ભાગ થઈ ગયો. આપણે તો હવે શુદ્ધાત્મા થઈ ગયા. જગત ની અંદર શક્તિ એ વસ્તુ પાકી કરો એટલે તરત તમારે વેલ્યુ ડિવેલ્યુ કરવાનો ભાગ નહીં આવે. બરાબર, એટલે પરાક્રમ ભાવમાં જ આવવાનું છે સીધું, ના કસા ભાવમાં નહીં આવવાનું. આપણે તો આપણે તો જે દાદાની પાંચ આજ્ઞા છે એમાં રહેવાનું બધું. વાત સમજાય કે ના સમજાય? એ પરાક્રમ ભાવ નીકળ્યો છે એ જે વ્યક્તિની જોડે વાત નીકળે છે એની રીતે છે. તમે પૂછ્યું એને તમે પરાક્રમ કરો બરાબર છે, પણ કોઈનું વાંચીને તમે પરાક્રમ ભાવ કરવા જશો તો એ આવશે નહીં, તો ડિપ્રેશન એલિવેશન. આપણે તો પાંચ આજ્ઞાથી વ્યવહાર કરવાનો. રાઈટ રાઈટ, વાત સમજાય કે ના સમજાય? બરાબર, કોઈ ભાવ આપણે કરવાની જરૂર નહીં, પાંચ આજ્ઞાથી વ્યવહાર કરવાનો ભાગ રહે. બરાબર, વાત સમજાય ને? એ તો જે વ્યક્તિ જે દ્રવ્ય ક્ષેત્ર કાળ ભાવ છે એ દ્રવ્ય ક્ષેત્ર કાળ ભાવમાં એને પૂછ્યું છે તો એ રીતે શું એના આધારે એને પરાક્રમ ભાવ ની આખી વિગત આપી તમારે. રાઈટ રાઈટ, વાત સમજાય ને? આપણને હોય તો આપણને આપે, પણ આપણને નથી આપ્યું રાઈટ, જાણવાનું કે ભાઈ આ વ્યવહારને પરાક્રમ ભાવ કહે. પણ આપણે તો પાંચ આજ્ઞાથી બધા વ્યવહારો જોવા જાણવાના રહે. બરાબર વિપુલભાઈ, વાત સમજાય કે ના સમજાય? તમે પરાક્રમ કરવા જશો ને નહીં થાય તો ડિપ્રેશન આવી જશે. કારણ કે તમે કઈ પુણ્ય લાયા છો ને કઈ પુણ્ય નથી લાયા એ ખબર નથી. વાત સમજાય ને? હવે ધારો કે પુણ્ય લાયા છે અને તમે કર્યું એટલે તમે પરાક્રમ ભાવ થશે, તો તમે એ કર્મ ફળ છે, પણ એને કર્મ માનશો તમે. વિપુલભાઈ વાત સમજાય કે ના સમજાય? જય સચિદાનંદ. જય સચિદાનંદ. ચાલો આગળ જઈએ. હા બોલો. વિધિ. જય સચિદાનંદ. જય મિશાનંદજી. જય સચિદાનંદ વિધિ. મારો ક્વેશ્ચન એ છે કે કાલે મારે મારી ફ્રેન્ડ સાથે વાત ચાલતી હતી, તો એની બી ફ્રેન્ડ છે, એને એવું કીધું કે એના ઘરમાં કઈક મંદિરની સ્થાપના કરવાની હતી, એટલે કે એમ કે કોઈ ભુવાજીને બોલાયા હતા અને કે દાણા ગણતા હતા અને આમ ને તેમ. તો શું આપણે જે દાણા ગણે અને પછી એનાથી આપણને આપણું ભવિષ્ય કઈ આપણને બતાવે કે તમારી સાથે આ થયું છે આ થયું છે, પણ આપણને તો આપણે ઉપર વિશ્વાસ હોય કે આપણું એમ કે પાપ અને પુણ્ય ના આધારે બધું થતું હોય છે, પણ એ વખતે થોડું કાચું પડી જાય છે કે આવું કઈ હતું હશે એમ કે ભવિષ્યનું જાણી શકાતું હોય તો આપણે બી જઈએ એમ. બરાબર છે, તો શું જાણવું છે વિધિ એમાં તારે? હા, તો આમાં જે આપણી જે આને અંધશ્રદ્ધા કહેવાય કે શું કહેવાય, કે દરેક નું પોતપોતાનું અલગ અલગ ડેવલપમેન્ટ હોય એ રીતે બધી વસ્તુ હોય તમારે. વાત સમજાય કે ના સમજાય? આપણે એને અંધશ્રદ્ધા ના કહેવાય કે બીજું ના કહેવાય, આપણે તો આપણે આપણે એની જોડે મતલબ હોય તો બરાબર છે. તને દાદા ભગવાન મળી ગયા કે ના મળી ગયા? હા મળી ગયા ને. અને દાદા ભગવાન ના બધા આપતા પુત્ર મળ્યા કે ના મળ્યા? મળ્યા ને. બધા આપતા પુત્ર એ તને કઈક બધું આપ્યું છે કે નથી આપ્યું? આપ્યું છે. બસ એટલું કર એટલે તારું કામ થઈ ગયું. હા, વાત સમજાય કે ના સમજાય? બાકી તો બધા કેટલાય જીવો છે, બધા જીવોના બધા બધા ડોક્ટર કે પેલા ટીચરો બધા એક હોય કે અલગ અલગ હોય? તમારે અલગ અલગ હોય. વાત સમજાય ને? તારા ડોક્ટર ને ટીચર અલગ છે, એના ડોક્ટર ને ટીચર અલગ છે. વાત સમજાય ને? હા, એટલે આપણે એ અંધશ્રદ્ધા છે કે અજ્ઞશ્રદ્ધા છે એમાં આપણે પડવાની જરૂર નથી. બરાબર, વાત સમજાય કે ના સમજાય? આપણને તો દાદા ભગવાન નું જે છે એના દાદા ભગવાન ના આપતા પુત્ર બધા મળી ગયા ને, તને આ વસ્તુ સમજાય છે એમાં શંકા પડે છે ખરી? ના, શંકા તો નથી પડતી. નથી પડતી તો પછી હવે આપણે કયું કરવાનું રહ્યું? દાદા ભગવાન નું કરવાનું રહ્યું તો બીજા બીજા બધા વ્યવહારને આપણે ખોટા કહેવાનો રાઈટ મળ્યો છે? ના, રાઈટ તો નથી આપણને મળ્યો, એ એની રીતે કરે બધી વસ્તુ. વાત સમજાય ને? હા, તમને જે મળ્યું છે બધું બરાબર સમજી લો, તો કોઈ કહે કે બીજું આવું છે ને આ કરવાનું
કે જો મને તો દાદા ભગવાન મળ્યા છે ને આવું છે ને મને તો સુખ બધું પ્રાપ્ત થઈ ગયું છે અને ધારો કે દુઃખ આવે તો મને એવી દ્રષ્ટિ છે કે દુઃખ મને અડતું નડતું નથી બધું શું અને સુખ આવે તો મને એમાં એટેચમેન્ટ થતું નથી બધું શું મારે કે બીજું જરૂર નથી અને લાગતું તો આ કરી દે બાકી તું જે કરે છે બરાબર છે તારી રીતે બધું શું આપણે કરીને જે બી નાટકીય વ્યવહાર કરવાનો આપણે નાટકીય વ્યવહાર કરવાનો રહે કે બીજું કઈ કરવાનું રહે નાટકીય કરવાનું આપણે એને સાચું ખોટું કહેવાનો ભાગ ના રહે દરેક ના અલગ અલગ હોય બધી વસ્તુ ટીચરો ને બધા ડોક્ટર અલગ અલગ હોય આપડે સાચું ખોટું કે કશું નહીં બધું એ જે હોય આપણે એને અમુક રીતે આપણે એટેન્ડ કરવાનો ભાગ રહે અને બીજું બધું એટેન્ડ કરવાનો ભાગ ના રહે તો બરાબર વાત સમજાય કે ના સમજાય હા બીજું પૂછ કપટ એટલે આપણી અંદર જે કપટ થાય છે આપણને કઈ રીતે ખબર પડે એટલે મને તો હજી આમ કપટ ની તો મેઈન ડેફિનેશન શું છે ખબર જ નથી પડતી તો કે આપણે અત્યારે કપટ માં નથી જવાનો અત્યારે તો તને જે પેલું સત્સાધન આપ્યું છે ને હા એ સત્સાધન આપણે નિયમિત કરવાનો ભાગ રહે સત્સાધન તમારે એ નિયમિત આપણે કરવાનો ભાગ રહે વાત સમજાય કે ના સમજાય એ નિયમિત કરશે એટલે એના આધારે તને આગળના બધા અનુસંધાન મળી જશે તને આગળની બધી લિંક મળી જશે વિધિ વાત સમજાય કે ના સમજાય સાક્ષાત્કાર માટેની વિધિ પણ છે જ્ઞાન સાક્ષાત્કાર પામવા માટેની વિધિ એ આપણે નિયમિત કરવાની આગળના બધા જ અનુસંધાન તને મળી જશે બરાબર સમજે ને એને બધું કપટ બપટ નું બધું સરસ થઈ જશે પૂછો બીજું કઈ ત્રિમંત્ર બોલાવજો બીજી ને મમ્મી ફોલો કરજો ત્રિમંત્ર જય સચ્ચિદાનંદ જય સચ્ચિદાનંદ જય સચ્ચિદાનંદ જય સચ્ચિદાનંદ નમો વિતરાગાય નમો વિતરાગાય નમો અરિહંતાણમ નમો અરિહંતાણમ નમો સિદ્ધાણમ નમો સિદ્ધાણમ નમો આય અરિયાણમ નમો આય અરિયાણમ નમો વજ્જાયાણમ નમો વજ્જાયાણમ નમો લોયે સવસાહુણમ નમો લોયે સવસાહુણમ એસો પંચણ મુકારો એસો પંચન મુકારો સવ પાવપણાસણો સવ પાવપણાસણો મંગલાણમ ચ સવેસિં મંગલાણમ ચ સવેસિં પરમમ હવૈ મંગલમ પરમમ હવૈ મંગલમ ઓમ નમો ભગવતે વાસુદેવાય ઓમ નમો ભગવતે વાસુદેવાય ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય જય સચ્ચિદાનંદ જય સચ્ચિદાનંદ જય સચ્ચિદાનંદ જય